हेलो एवरीवन, गुड मॉर्निंग फ्रेंड्स। अगाउ आप मनोविज्ञान विषय में लगभग चार एक वीडियो जोया छे तमे, जेमा आपणे पहला प्रकरण प्रत्यक्षीकरण संवेदन अने ध्यान की चर्चा करवाना हता। तेमां एक टॉपिक आपणे पूरू कर्युं छे जे छे संवेदन। त्यार पछीनुं बीजुं पगथियुं आजे आपणे चढ़ीशुं, जेथी आपणे अन्य बाबतों प्रत्यक्षीकरण कर सकिए। तो ये बीजू पगथियु क्यू है विस्तार की चर्चा करे, पे समझी लीए कि वातावरण में अनेक उद्दीपको रहे अपना वर्तन ने उत्तेजवा काम करे अथवा तो आपने उद्दीप्त करे। जे उद्दीपको अपनी ज्ञानेन्द्रियो वे अपना चेतातंत्र सुधी संदेशों पहुंचाड़े, त्यार पछी आपणे वस्तु ने जोईए छे अथवा समझीए छे अथवा चित्त ने एकाग्र बनावीए छे अथवा तो तरफ आपणे आपणुं ध्यान जोड़ीए छे। तो फ्रेंड्स, आजे आपणे जे टॉपिक भणवानो छे एनुं नाम पण छे ध्यान। ओके, तो सौ प्रथम आपणे समझीए कि ध्यान कोने कहेवाय, ध्याननो शुं अर्थ होय शके। तो ध्याननो अर्थ समझीए तो ध्यान एक केन्द्रीकरणनी प्रक्रिया छे। कोनुं केन्द्रीकरण? विद्यार्थी मित्रों, समग्र चेतातंत्र नो केन्द्रीकरण एटले के समग्र समानता ते उद्दीपक झड़प आपणे लई जईए छे, तेने ज ध्याननी प्रक्रिया तरीके ओळखवामां आवे छे। अहींया लख्युं छे, तमे जोई शको छो कि अमुक उद्दीपक उपर चित्तनुं केन्द्रित थवुं अथवा तो केन्द्रीकरण करवुं। अमुक एटले केम अमुक ज लख्यां ए प्रश्न थाय अहींया पहेलो। तो वातावरणमां तो अनेक उद्दीपको रहेला होय छे, घणा बधा लोको, घणी बधी घटनाओ, घणी बधी बाबतो होय छे, घणा बधा परिबळो छे, परंतु दरेक परिबळ के दरेक बाबत उपर आपणे आपणुं चित्त केन्द्रित करी शकता नथी। माटे अमुक लख्युं छे एटले के अमुक ज बाबतो उपर, अमुक उद्दीपको उपर समग्र चेतातंत्र ने आपणे केन्द्रित करवानी जे प्रक्रिया थाय छे तेने आपणे ध्यान कहीए छे। बीजो अर्थ एवो छे कि ध्याननी क्रियामां शारीरिक अने मानसिक समायोजन थाय छे। कई रीते? ध्यान आपती वखते आपणुं शरीर अने आपणी ज्ञानेन्द्रियो घणी बधी बाबतोमां समायोजन करे छे। दाखला तरीके अहींया लख्युं छे शारीरिक समायोजन अने मानसिक समायोजन। शारीरिक कई रीते? तो ज्यारे आपणे कोई वस्तुने जोईए छे त्यारे आपणी जे दृष्टि छे, आँखो छे, तेमां एक समायोजन थाय छे। जेम के दूरनी वस्तु जोता आँखो संकोचावी, कीकी मोटी थवी, जेने शारीरिक समायोजन कहेवामां आवे छे। अने मानसिक समायोजन कई रीते? तो जे चेता प्रवाहो छे जे आपणा मगजने संदेशो पहोंचाडे छे अने त्यार पछी आપણે સભાન બનીએ છે। તો ધ્યાનની પ્રક્રિયામાં શારીરિક અને માનસિક સમાયોજન સાધવામાં આવે છે। તો આટલો એનો અર્થ છે। દાખલા તરીકે આપણે આપણા ઘરમાં હોઈએ અને આપણા ફળિયામાં, મોહલ્લામાં, સીરીમાં અનેક વાહનો પસાર થતા હોય, તેના જે હોર્ન વાગે છે તે પણ આપણે સાંભળતા હોય, પરંતુ આપણે તે તરફ આપણું ધ્યાન લઈ જતા નથી। પરંતુ આપણા ઘરની કોઈ વ્યક્તિના વાહનનો હોર્ન વાગે તો તરત જ આપણે ઘરમાં હોઈએ છતાં આપણને ખબર પડી જાય છે કે આપણા ઘરની જ વ્યક્તિ આવી છે અથવા તેના વાહનનો હોર્ન વાગે છે। આ છે ધ્યાન। ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે જોઈએ ધ્યાનની વ્યાખ્યા શું છે। तो ध्यान के पसंदगी युक्त उद्दीपक पर मानसिक केंद्र केंद्रीकरण छे। जे आपणे ध्यान ना अर्थ में पण समझी गया के समग्र जे उद्दीपको छे तेना उपर आपणे चित्त नुं केंद्रीकरण करवामां आवे छे। एना उपरथी ज व्याख्या पण आपवामां आवी छे के पसंदगी युक्त, घणा बधा परिबळो होय, बधा ज परिबळो आपणे पसंद होता नथी, पण आपणे जे पसंद करीए छे, आपणने जे जोईए छे, आपणने जे गमे छे के जेमां आपणने रस छे, જાણવાની ઈચ્છા છે, તે બાબતોને પસંદગીયુક્ત બાબતો કહેવામાં આવે છે। માટે ધ્યાનની વ્યાખ્યામાં એક તો પહેલું છે પસંદગીયુક્ત, બીજું છે ઉદ્દીપકો ઉપર, અને ત્યાર પછી માનસિક કેન્દ્રીકરણ। ત્રણ શબ્દો અહીંયા મુખ્ય છે, પસંદગીયુક્ત, ઉદ્દીપકો અને માનસિક કેન્દ્રીકરણ। આ બે શબ્દ તમે યાદ રાખશો તો આખી વ્યાખ્યા તમે જાતે બનાવી શકશો કે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો ઉપર માનસિક કેન્દ્રીકરણ। આખી વ્યાખ્યા આ રીતે આપણે બનાવી શકીએ કે ધ્યાન એટલે પસંદગીયુક્ત, એટલે કે આપણને જે જોઈએ છે, આપણને જે ગમે છે,
આપણે જે વસ્તુને શોધી રહ્યા છે તેના ઉપર જ આપણો સમગ્ર ચેતાતંત્ર સમગ્ર માનસિક સભાનતા આપણે તે તરફ વાળીએ છે એટલા માટે અહીંયા વ્યાખ્યામાં કીધું છે કે પસંદગીયુક્ત ઉદ્દીપકો ઉપર માનસિક કેન્દ્રીકરણ એટલે ધ્યાન વ્યાખ્યા આપનાર મનોવૈજ્ઞાનિકનું નામ છે જેમ્સ ડ્રેવર ઓકે હવે આપણે કોઈ પણ વિષયને સમજવો હોય કોઈ પણ વસ્તુને સમજવી હોય કોઈ પણ વ્યક્તિને સમજવો હોય તો ફ્રેન્ડ્સ આપણે તેનું સ્વરૂપ કે તેનામાં રહેલા લક્ષણો તેના ગુણો તેના અંગો તેના અવયવોને પણ સમજવા એટલા જ જરૂરી છે તો અહીંયા ધ્યાનને પણ આપણે સમજવું હોય તો ધ્યાનના સ્વરૂપને અને તેના લક્ષણોને સમજવું ખૂબ જરૂરી છે અહીંયા આપણે લખ્યું છે ધ્યાનનું સ્વરૂપ અને તેના લક્ષણો તો ફ્રેન્ડ્સ લક્ષણો એટલે કે તેના અંગો ધ્યાનનું સ્વરૂપ અને લક્ષણો અહીંયા બંને એક જ બાબત છે અહીંયા અલગ રીતે સમજવાનો પ્રયત્ન નથી કર્યો મનોવિજ્ઞાનમાં ધ્યાનનું સ્વરૂપ અને લક્ષણો એક જ બાબત અહીંયા દર્શાવવામાં આવેલી છે તો આપણે એને વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કરીશું આમ ધ્યાનના 7 લક્ષણો છે જે 7.5 લક્ષણો બોર્ડ ઉપર તમે જોઈ શકો છો આપણે અહીંયા મુદ્દાને ઉકાળીને લખવાનો પ્રયત્ન કર્યો છે જેથી તમે સહેલાઈથી એને યાદ પણ રાખી શકો પહેલું છે ધ્યાન એ પસંદગીયુક્ત પ્રક્રિયા છે કેવી પ્રક્રિયા પસંદગીયુક્ત જે આપણે વ્યાખ્યામાં પણ જોઈ ગયા છે જે આપણે ધ્યાનના અર્થમાં પણ જોઈ ગયા છે અહીંયાથી જ મુદ્દાઓ બની જાય છે વ્યાખ્યા અને તેના અર્થમાંથી ઘણા બધા મુદ્દાઓ બને છે જેમ કે પસંદગીયુક્ત પ્રક્રિયા સમાયોજનાત્મક પ્રક્રિયા ઓકે તો આપણને ભલે પરીક્ષામાં યાદ ન આવે તો તમારા જે વ્યાખ્યા છે આપણો જે તમારો અર્થ છે તેમાંથી પણ તમે જાતે મુદ્દાઓ બનાવી શકો છો પહેલો મુદ્દો છે ધ્યાન એ પસંદગીયુક્ત છે બીજું છે ધ્યાન એ સમાયોજનાત્મક પ્રક્રિયા છે એની પણ આપણે ચર્ચા કરી ધ્યાનના અર્થમાં ત્રીજું છે ધ્યાન એ સૂચનાત્મક પ્રક્રિયા છે ત્યાર પછી છે ધ્યાન એ ભવિષ્યલક્ષી પ્રક્રિયા છે ત્યારબાદ ધ્યાન એ પ્રેરણાત્મક પ્રક્રિયા છે ધ્યાનનો સીમા પ્રદેશ હોય છે અને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ હોય છે અને 7મો એનું જે લક્ષણ છે એ છે ધ્યાન ચંચળ છે તો આ 7 પોઈન્ટને આજે આપણે વિસ્તારથી સમજવાનો પ્રયત્ન કરીશું પરીક્ષામાં તમને 5 માર્કનો જે પ્રશ્ન પૂછાય એમાં આપણે 5 જ મુદ્દા લખવાના હોય છે પરંતુ 2 માર્ક્સમાં કે 3 માર્ક્સમાં 7માંથી કોઈ પણ મુદ્દો આપણને અલગ રીતે પૂછાઈ શકે છે માટે 7.5 મુદ્દાઓને આપણે યાદ રાખવા અને સમજવા ખૂબ જરૂરી છે તો ફ્રેન્ડ્સ આજે આપણે પહેલો મુદ્દો સમજીએ પસંદગીયુક્ત પ્રક્રિયા પસંદગીયુક્ત પ્રક્રિયા કઈ રીતે તો અનેક ઉદ્દીપકો હોય છે અનેક બાબતો હોય છે પરંતુ બધી બાબતો ઉપર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી માટે જ ધ્યાનને પસંદગીયુક્ત પ્રક્રિયા કહેવામાં આવી છે એનું એક ઉદાહરણ આપું તો તમે જે સિરિયલ જુઓ છો મૂવી જુઓ છો અથવા તો કોઈક અન્ય વ્યક્તિના લગ્નમાં કે મેરેજમાં તમે જાઓ છો ત્યારે જે મહિલાઓ છે સ્ત્રીઓ છે કે છોકરીઓ છે તેઓ ફિલ્મમાં હિરોઈનના ડ્રેસને તેની બ્યુટીને અથવા તેના શણગારને જોશે એના ઉપર એનું ધ્યાન કેન્દ્રિત થશે અને જે પુરુષો છે છોકરાઓ છે તે લોકો હીરોની એક્ટિંગ તેનું એટીટ્યુડ તેનું વલણ તેની હેર સ્ટાઈલ અને તેની એક્શન એ બાબતો ઉપર એનું ખાસ ધ્યાન કેન્દ્રિત થાય છે તો જ્યારે કોઈ મૂવી કે નાટક કે સિરિયલ જોતા હોય ત્યારે પણ એમાં પસંદગીયુક્ત બાબતો ઉપર જ આપણું ધ્યાન કેન્દ્રિત થતું હોય છે તો આ છે પહેલો મુદ્દો પસંદગીયુક્ત પ્રક્રિયા છે ઓકે નેક્સ્ટ પોઈન્ટ છે સમાયોજનાત્મક પ્રક્રિયા છે તો ધ્યાન એ સમાયોજનાત્મક છે કોઈ પણ બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરતી વખતે સમગ્ર ચેતાતંત્રમાં એક ફેરફાર ઉત્પન્ન થાય છે એમાં શારીરિક અને માનસિક બંને પ્રક્રિયાઓ થાય છે દાખલા તરીકે શરીર એટલે કે જે આપણી જ્ઞાનેન્દ્રિયો છે તે પણ ઉત્તેજાય છે અને સાથે સાથે માનસિક ફેરફારો એટલે કે મગજમાં જે ચેતા પ્રવાહો છે અને તેના કેન્દ્રો છે તે પણ ઉદ્દીપ્ત થાય છે ત્યાર પછી જ આપણે કોઈ પણ વસ્તુનું અર્થઘટન કરી શકીએ છીએ અથવા તો તેનું પ્રત્યક્ષીકરણ કરી શકીએ છીએ તો એટલા માટે એને સમાયોજનાત્મક પ્રક્રિયા કહેવામાં આવી છે દાખલા તરીકે આપણે અગાઉ પણ ઉદાહરણ જોયું કે દ્રષ્ટિ સંવેદન કરતી વખતે આંખનું સંકોચાવું એને જે આંખના જે સ્નાયુઓ છે એ સંકોચાય છે કીકી મોટી થાય છે જેના કારણે આપણે દૂરની વસ્તુને પણ જોઈ શકીએ છીએ સમજી શકીએ છીએ તો આ સમાયોજનની પ્રક્રિયા દ્વારા જ આપણે કોઈ પણ વસ્તુ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી શકતા હોઈએ છીએ ત્યાર પછી છે ત્રીજો પોઈન્ટ છે મિત્રો ધ્યાન શોધનાત્મક છે બજારમાં આપણે ગયા હોય
કે શાળામાં આપણે આવતા હોય ઓકે તો આપણે એ વસ્તુને શોધીએ છીએ જે વસ્તુની આપણને જરૂર હોય છે જેમ કે શાળામાં આવતા વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા પછી તેમના મિત્રો ક્યાં બેઠા છે એમને શોધતા હોય છે બીજા અનેક મિત્રો એની આજુબાજુ હોય છે પરંતુ એના ઉપર એનું ધ્યાન જતું નથી અને એના જે બેસ્ટ ફ્રેન્ડ છે એના જે મિત્રો છે એના ઉપર જ તેનું ધ્યાન જાય છે આપણે તેને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ એવી જ રીતે આપણે કોઈ વસ્તુની ખરીદી કરીએ તો એ વસ્તુને આપણે ગોલ ગોલ ફેરવીને બધી જ બાજુથી આપણે જોઈશું અને પછી આપણે એ વસ્તુને ખરીદવાનો પ્રયત્ન કરીશું તો ફ્રેન્ડ્સ ધ્યાન એ શોધનાત્મક છે અન્ડરસ્ટેન્ડ ત્યાર પછી છે ધ્યાન એ ભવિષ્યલક્ષી છે તો ધ્યાન એ ભવિષ્ય વિશે પણ વિચારે છે એટલે કે કોઈ પણ જગ્યાએ આપણે ઘર મકાન ખરીદવું હોય જમીન ખરીદવી હોય તો આપણે સૌ પ્રથમ ભવિષ્ય વિશે વિચારીએ છીએ કે જો અહીંયા આપણે મકાન લઈશું તો શું ભવિષ્યમાં આ જગ્યાનો વિકાસ થશે ગટર લાઈન પાકા રસ્તાઓ વીજળીની સુવિધાઓ અને બાળકોને ભણાવવાની પણ સુવિધાઓ વિશે આપણે વિચારતા હોઈએ છીએ પછી આપણે ત્યાં મકાન કે જમીન ખરીદતા હોઈએ છીએ તો ફ્રેન્ડ્સ ધ્યાન એ ભવિષ્યલક્ષી નેક્સ્ટ પોઈન્ટ છે ધ્યાન એ પ્રાણાત્મક છે અહીંયા આપણને એક પેલી કહેવત યાદ આવે છે કે સુથાળનું મન ક્યાં હોય યસ યસ સુથાળનું મન બાવળીએ હોય આ છે પ્રાણાત્મક એટલે કે જેની જેવી પ્રેરણા તેનું તેવું ધ્યાન એક ન્યૂઝ પેપર છે એ ન્યૂઝ પેપર બધા જ લોકો વાંચે છે પરંતુ બધા જ લોકો એ ન્યૂઝ પેપરમાં બધી જ ખબરો કે બધા સમાચારો વાંચતા નથી પરંતુ એમને જેવી પ્રેરણા હોય છે તેવા જ સમાચારો વાંચે છે દાખલા તરીકે કોઈ યુવાન બેકાર છે અને એને નોકરીની જરૂર છે તે નોકરી વિષયક જે જાહેર ખબરો છે એ જ વાંચશે અથવા એમને શોધવાનો પ્રયત્ન કરશે એના ઉપર જ એનું ધ્યાન જશે તો જે કુંવાળા લોકો છે એ લગ્ન વિષયક જાહેરાતો ઉપર ધ્યાન આપશે અન્ડરસ્ટેન્ડ ઓકે મિત્રો તો આ રીતે આપણે ધ્યાનને એક પ્રેરણાત્મક પ્રક્રિયા તરીકે પણ ઓળખી શકીએ છીએ ત્યાર પછી છઠ્ઠો પોઈન્ટ છે ધ્યાનનો સીમા પ્રદેશ હોય છે અને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ હોય છે આ પોઈન્ટ તમને એક આકૃતિ વડે સમજાવવાનો પ્રયત્ન કરીશ આકૃતિ તમે ધ્યાનથી જોજો અને સમજવાનો પ્રયત્ન કરજો સ્પષ્ટ જોઈ શકાય છે તો ફ્રેન્ડ્સ આમાં તમે જોઈ શકો છો કે એક આકૃતિ છે તમને એ આકૃતિમાં શું દેખાય છે તમારે વિચારવાનું છે સંપૂર્ણ આકૃતિ દેખાય છે એમાં તમને અલગ અલગ બે ચહેરાઓ પણ દેખાતા હશે અને ક્યારેક ક્યારેક વચ્ચેનો જે સફેદ ભાગ છે જેનો આકાર દીવી જેવો છે એ પણ તમને દેખાતો હશે તો ફ્રેન્ડ્સ સીમા પ્રદેશ કોને કહેવાય અને કેન્દ્ર પ્રદેશ કોને કહેવાય એની સમજૂતી આપણે મેળવી લઈએ તો આમાં જે બે ચહેરાઓ તમને જ્યારે દેખાય છે તે સમયે તમારા ધ્યાનના કેન્દ્રમાં એ બે ચહેરાઓ છે એ જે ચહેરાઓ તમારા ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ છે એમ કહી શકાય અને ફ્રેન્ડ જ્યારે જ્યારે તમને વચ્ચેનો જે સફેદ ભાગ જે દીવી આકારનો છે જેનો આકાર દીવા જેવો છે તે દેખાતો હોય ત્યારે તમારા ધ્યાનના કેન્દ્રમાં એ દીવી છે એમ કહી શકાય અને જે બે ચહેરાઓ છે એ ધ્યાનના સીમા પ્રદેશમાં જતા રહે છે એમ આપણે સમજી શકીએ તો ફ્રેન્ડ ધ્યાનમાં સીમા પ્રદેશ અને કેન્દ્ર પ્રદેશ એક બીજા ઉદાહરણ વડે સમજીએ તો અહીંયા જે હું ઊભો છું અને તમે મને જુઓ છો અને મારી આજુબાજુ આખું બ્લેકબોર્ડ છે પરંતુ જ્યારે તમારું ધ્યાન મારા ઉપર હોય છે ત્યારે આ બ્લેકબોર્ડ એ ધ્યાનના સીમા પ્રદેશમાં હોય છે અને હું તમારા ધ્યાનના કેન્દ્ર પ્રદેશમાં હોઉં છું જ્યારે જ્યારે તમે બ્લેકબોર્ડને જુઓ છો બ્લેકબોર્ડ ઉપર તમારું ધ્યાન કેન્દ્રિત કરો છો ત્યારે ત્યારે એ જે બ્લેકબોર્ડ છે એ તમારા ધ્યાનના કેન્દ્ર પ્રદેશમાં હોય છે અને હું ધ્યાનના સીમા પ્રદેશમાં આવી જાઉં છું તો એને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ અને સીમા પ્રદેશ કહેવામાં આવે છે અને આ જે પ્રક્રિયાઓ છે એ બદલાતી રહે છે ઘડીકમાં આપણું ધ્યાન કેન્દ્ર પ્રદેશ ઘડીકમાં સીમા પ્રદેશમાં જે બાબતો છે એના ઉપર પણ કેન્દ્રિત થતું હોય છે માટે ધ્યાનનો સીમા પ્રદેશ અને ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ હોય છે ત્યાર પછી છેલ્લો પોઈન્ટ છે આપણે વિદ્યાર્થીઓ કે ધ્યાન એ ચંચળ છે ઘણી વખત વર્ગખંડમાં તમે બેઠા હોય ત્યારે ત્યારે પણ શિક્ષકો તમને કહેતા હોય છે કે અહીંયા ધ્યાન આપો કેમ એવું કેવું પડતું હોય કારણ કે વિદ્યાર્થીઓનું ધ્યાન કેવું છે ચંચળ છે
एक जगह पर ध्यान स्थिर राखी सकता नहीं, टकावी सकता नहीं। अने जारे ध्यान स्थिर न रहतु होय, अने बीजी बीजी बाबतों पर ध्यान केंद्रित थतु होय तो तेने ध्यान चंचल छे एम कही शकाय। तो विद्यार्थी मित्रों आज आपने समझ्या ध्यान, ध्यान नो अर्थ, ध्यान की व्याख्या। अर्थ तमारे आ बोर्ड पर दिखाई छे, तमारे नोटबुक में लखी लेवानो छे, व्याख्या तमारे मोढ़े करी लेवानी छे। अने ध्यान नो जे स्वरूप अने लक्षणो छे एमांथी कोई पण पांच मुद्दा तमारे ध्यान ना स्वरूप में विस्तार थी समझावाना छे नोटबुक में। तो आज नो तमारो लेसन ध्यान नो अर्थ, ध्यान की व्याख्या अने ध्यान नो स्वरूप अने एना पांच मुद्दाओ तमारे नोट में समझावाना छे। तमारो कोई पण प्रश्न होय, न समझायु हो मैंने मारा व्हाट्सएप नंबर पर तब मैसेज कर पूछी सको अथवा कॉमेंट कर सको। थैंक यू।